વિડીયો અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વનરાજભાઈ આ ટ્રેક્ટરના ઓનર છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા RX42 અને અત્યારે ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન છે, કંપનીનો કલર છે. ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. પહેલા એક વખત વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વનરાજભાઈને ફોન કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે પાછળથી ખોટો ધક્કો થશે. એવા ઘણા કિસ્સા બની ગયેલા છે. તો એક વખત વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. RX42 સોનાલિકા ટ્રેક્ટર કંપની કન્ડિશન, કંપની ફિટિંગ એન્જિન છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ. ટાયર 80% જેવા ટાયર છે. નવા ટાયર છે 80% જેવા. ટ્રેક્ટરની કિંમત માત્ર 2,65,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર લેવું હોય તો આ વનરાજભાઈનું ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને પ્રતાપપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વનરાજભાઈના 91,734 અથવા 87,990 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.